ગુડ મોર્નિંગ વિદ્યાર્થી મિત્રો. લાસ્ટ વિડિયો લેક્ચરમાં મેં ઘણા બધા તમને સૂત્રો આપ્યા હતા, બરોબર છે, અને એનો અણુભાર શોધવાનું કીધું. તો ઘણા બધા વિદ્યાર્થી મિત્રો છે એ ફોટા પાડીને વોટ્સએપમાં મોકલ્યા હતા. તો એકચ્યુઅલી એમાં તો સરવાળાના જ દાખલા છે, એમાં બીજું કઈ કન્સેપ્ટ હતો નહીં. ફોસ્ફોરિક એસિડ હોય તો 3 હાઇડ્રોજન, 1 ફોસ્ફરસ અને 4 ઓક્સિજન. ઇટ મીન્સ કે હાઇડ્રોજનનો અણુભાર મેં તમને લખીને આપેલો, તમામ એલિમેન્ટ્સ નો છે એકી સાથે મેં તમને આપી દીધા હતા, અને આ બધાનો ટોટલ કરીએ તો કેટલો જવાબ આવે? 98. હવે આ શું છે? એકમ શું લખવાનું? જો તમે એકમમાં AMU લખો તો આને શું કહેવાય? તો કે આણ્વીય દળ. આણ્વીય દળ એટલે શું? તો કે એક અણુનું દળ. એની જગ્યાએ જો તમે મોલર દળ શબ્દ વાપરો તો એનો મીનિંગ શું થાય? તો કે 98 ગ્રામ પ્રતિ મોલ. એનો મતલબ કે જો તમે 98 ગ્રામ જેટલું વજન લ્યો તો એની અંદર 1 મોલ એટલે 6.022 ગુણ્યા 10⁻23 જેટલા H3PO4 ના શું જોવા મળે? અણુ. એટલે કે આટલા બધા અણુ છે એનું દળ કેટલું થાય? તો કે 98 ગ્રામ. એક અણુનું દળ પૂછે તો એ માત્ર કેટલું આવે? 98 AMU. 98 AMU શબ્દ ન વાપરવો હોય તો એક AMU શબ્દ રિમૂવ કરી અને -24 ગ્રામ. આઈ એમ શ્યોર કે તમને આણ્વીય દળ અને મોલર દળ આ બંને છે એમનો ભેદ સમજાયો. હવે આપણે આની સાથે સાથે આપણે 6 MCQ કરીએ, 6 ન્યુમેરિકલ કરીએ. તો આનો ટ્રાયેંગલ મેં તમને સરસ રીતે લાસ્ટ વિડિયો લેક્ચરમાં સમજાવ્યો હતો કે જો તમે કોઈ એક અણુ છે, ફોર એક્ઝામ્પલ આપણે ફોસ્ફોરિક એસિડને જ આગળ લઈએ તો ફોસ્ફોરિક એસિડ છે એનો એક અણુ લઈએ, H3PO4 નો 1 મોલ લઈએ આપણે. હું એમ કહું તમને કે લેબમાં જઈ અને ફોસ્ફોરિક એસિડનો 1 મોલ લઈ આવો તો તમારે ફોસ્ફોરિક એસિડ વજનથી કેટલો લાવવાનો? તો કે 98 ગ્રામ. તમે 98 ગ્રામ લાવ્યા હોય તો એ શું લાવ્યા કહેવાય? તો કે 1 મોલ ઓફ ફોસ્ફોરિક એસિડ. એ જ ફોસ્ફોરિક એસિડનો 98 ગ્રામ લાવો અને એની અંદર જો તમે કોઈ સંજોગોમાં અણુ ગણી લ્યો તો એક્ઝેક્ટલી કેટલા અણુ થાય? તો કે 6.022 ગુણ્યા 10⁻23. આટલા અણુ પરફેક્ટલી કઈ સંખ્યા દર્શાવે? 1. અને બીજું શું બોલાય? તો કે 1 મોલ અણુ એમ પણ બોલાય. ઇટ મીન્સ કે 1 મોલ હોય તો શું સમજવાનું? તો કે અણુ હોય તો એ 1 મોલ અણુ હોય અને એની જગ્યાએ સોડિયમ હોય અને એનો 1 મોલ તમને લાવવાનું કહું તો એ કેટલું લાવવાનું? તો કે 23 ગ્રામ. અને એની અંદર શું હોય? 6.022 ગુણ્યા 10⁻23 એટલા શું જોવા મળે? એમાં પરમાણુ. એટલે કે આને શું કહેવાય? 1 મોલ. શું મળ્યા આપણને? 1 મોલ પરમાણુ. ઇટ મીન્સ કે જો કોઈ ધાતુ હોય એટલે કે તત્વ હોય એનો 1 મોલ લઈ આવો તો એમાં શું જોવા મળે? 1 મોલ જેટલા પરમાણુ. જો એ અણુ હોય તો એના 1 મોલમાં શું હોય? તો કે 1 મોલ જેટલા અણુ હોય. એટલે પરમાણુ હોય તો 1 મોલ એટમ હોય અને મોલેક્યુલ હોય તો 1 મોલ જેટલા મોલેક્યુલ. મોલેક્યુલ એટલે અણુ. તો આના આધારે આપણે 6 ન્યુમેરિકલ કરીએ. કઈ રીતે આપણે 6 ન્યુમેરિકલ કરીએ? તો કે જો મોલ આપ્યું હોય એના ઉપરથી વજન અને વજન આપ્યું હોય એના ઉપરથી મોલ. એટલે એક ટ્રાયેંગલની સાઈડ પૂરી થઈ. બીજું વજન આપ્યું હોય એના ઉપરથી સંખ્યા અને સંખ્યા આપેલી હોય એના ઉપરથી છે એ વજન. તો જોઈએ આપણે. તમને એમ કહેવામાં આવે કે H2SO4 ના 3 મોલનું દળ કેટલું? H2SO4 ના 3 મોલનું દળ કેટલું? તો દાખલો કેમ સ્ટાર્ટ થાય? તો કે પહેલા સલ્ફ્યુરિક એસિડનો શું શોધવાનો? અણુભાર. ફોસ્ફોરિક એસિડ અને સલ્ફ્યુરિક એસિડ બંને છે એનો અણુભાર છે એ સેમ છે. કેટલો છે? તો કે 98 ગ્રામ પર મોલ. તો ઇટ મીન્સ કે 1 મોલ હોય તો એનું દળ કેટલું થાય? 98 ગ્રામ.
તો 3 મોલનું દળ કેટલું? 1 મોલનું 98 ગ્રામ, તો 3 મોલનું કેટલું? 3 ગુણ્યા 98 ગ્રામ. આનો ગુણાકાર જે કાંઈ આવે બરોબર છે કેટલો આવશે? તો કે 8 તેરી 24 નો ચોગડો વધી 2 અને 9 તેરી 27 294 ગ્રામ. જો હું તમને એમ કહું કે સલ્ફ્યુરિક એસિડના 3 મોલ લેબમાંથી લઈ આવો, તો તમારે સલ્ફ્યુરિક એસિડ વજનથી કેટલું લેવાનું? 294 ગ્રામ. અને આવીને શું કહેવાનું કે સાહેબ આ 3 મોલ, કારણ કે મેં તમને મોલ લાવવાના કીધા હોય તો તમારે વજન લઈને નહીં આવવાનું, પણ તમારે સમજવા માટે એને કન્વર્ટ કેમાં કરવાનું? વજનની અંદર. આઈ એમ શ્યોર કે તમને આ લેંગ્વેજ સમજાઈ ગઈ હશે. હવેનું સૂત્ર શું છે? આપણે પરમાણુની અંદર n બરાબર W/m. ઇટ મીન્સ કે વજનના છેદમાં જો પરમાણુ માટે દાખલો ગણતા હોય તો m એટલે પરમાણુ ભાર, અને જો આ દાખલો અણુ માટે ગણતા હોય તો m એટલે અણુ ભાર. તો અહીંયા આપણને મોલ કેટલા આપ્યા છે? 3 મોલ, એટલે n બરાબર 3 થઈ ગયા. વજન આપણને પૂછ્યું છે. આ ફોર્મ્યુલામાં વજન શેમાં હોય? ગ્રામમાં, અને પરમાણુ ભાર શેમાં હોય? ગ્રામ પ્રતિ મોલમાં. તો આપણને સલ્ફ્યુરિક એસિડના 3 મોલ આપ્યા, એનું અણુભાર છે એ આપણે અહીંયા મૂકીએ તો કેટલો આવશે? 98. તો W બરાબર 3 × 98, અને એકમ ખાસ આખા ચેપ્ટરમાં ક્યાંય ભૂલવાનો નહીં, કારણ કે W નો એકમ શેમાં આવે? ગ્રામમાં. તો W બરાબર 98 × 3 એ જ જવાબ આવશે. આ મેં તમને છે એ સૈદ્ધાંતિક દ્રષ્ટિએ શીખવાડ્યો, આ છે એ ફોર્મ્યુલાથી શીખવાડ્યો. તો હવે હું તમને થોડાક ન્યુમેરિકલ્સ આપું તો તમારે છે એ જાતે ટ્રાય કરવાની છે. હું તમને 6 ન્યુમેરિકલ આપું અને નેક્સ્ટ વિડીયોની અંદર આ 6 જે ન્યુમેરિકલ છે એનું સોલ્યુશન આપીશ. જો પહેલો ન્યુમેરિકલ છે, આપણે સોડિયમ સલ્ફેટ માટે બોલીએ તો 50 ગ્રામ સોડિયમ સલ્ફેટમાં મોલની સંખ્યા કેટલી? બરોબર. તો એનો મીનિંગ પહેલા તમારે સોડિયમ સલ્ફેટનો શું શોધવાનો? અણુભાર. પછી એટલો વજન લઈએ તો 1 મોલ, તો 50 ગ્રામમાં કેટલા મોલ? એવી રીતે 3 મોલ સોડિયમ સલ્ફેટનું દળ છે એ ખાલી જગ્યા ગ્રામ. ઇટ મીન્સ કે 1 મોલનું આટલું વજન, તો 3 મોલનું કેટલું? એના પછી તમને પાર્ટિકલની સંખ્યા આપવામાં આવે કે આટલા અણુ Na2SO4 ના લઈએ, આટલા અણુ Na2SO4 નું દળ છે એ ખાલી જગ્યા ગ્રામ. તો ખ્યાલ છે કે 6.022 × 1023 અણુ એટલે શું થઈ ગયો? તો કે 1 મોલ. એટલા મોલનું દળ કેટલું થાય? તો કે આના પરમાણુ ભાર જેટલું. એવી રીતે તો આટલા અણુનું કેટલું? એના પછી 50 ગ્રામ Na2SO4 માં અણુની સંખ્યા કેટલી? તો હજુ તમને દળ આપ્યું અને શું પૂછ્યું છે? એની સંખ્યા. નેક્સ્ટ જો પહેલું છે એ વજનથી મોલ, બીજું છે મોલથી વજન. પાર્ટિકલની સંખ્યા થી ગ્રામ, બીજું છે ગ્રામથી પાર્ટિકલની સંખ્યા. હવે નેક્સ્ટ છે એ કેમ લખશું આપણે? તો કે 3 મોલ Na2SO4 માં અણુની સંખ્યા કેટલી? એટલે કે તમને આયા મોલ આપ્યા અને સંખ્યા પૂછી છે, અને નેક્સ્ટ એક સંખ્યા લખું કે 3.011 × 1024 આટલા સોડિયમ સલ્ફેટના અણુ લેવામાં આવે તો આટલા અણુમાં મોલ કેટલા હોય? એટલે કે સંખ્યા આપેલી હોય એના ઉપરથી મોલ આપેલા છે એના ઉપરથી સંખ્યા. બબે ની પેરમાં ટ્રાયેંગલની 3 સાઈડ છે, તો મોલ થી ગ્રામ, ગ્રામ થી મોલ, મોલ થી વજન, વજન થી મોલ થી સંખ્યા, સંખ્યા થી મોલ. આઈ એમ શ્યોર કે આ 6 MCQ છે તમને સરળતાથી છે એ થઈ જશે.
નેક્સ્ટ ઇઝ જો વજનના છેદમાં અણુભાર, અને આપણે મોલ સૂત્ર બનાવ્યું હતું મોલની સંખ્યા માટે. તો જ્યારે તમે 46 ગ્રામ સોડિયમ માટે દાખલો ગણો અને તમે 4 ગ્રામ NaOH માટે દાખલો ગણો, તો 46 ગ્રામ છે એને કહેવાય W, મોલની સંખ્યા શોધવી એટલે એને કહેવાય N, સોડિયમ છે એ તત્વ છે એટલે કે એલિમેન્ટ છે, તો ત્યારે એનો પરમાણુ ભાર લેવાનો, અને એ પરમાણુ ભાર છે એ કેટલો છે તો કે 23. 46 ભાગ્યા 23 એટલે એને કહેવાય સોડિયમના 2 મોલ. ઈ જ આ NaOH છે એ શું છે તો કે એ અણુ છે, અને અણુ બરાબર આ છે એ 4 ગ્રામ છેદમાં જ્યારે M છે એ હવે પરમાણુ ભાર ન લેતા સોડિયમ હાઇડ્રોક્સાઇડ એનો શું લેવાનો આપણે અણુ ભાર. સોડિયમનો 23, ઓક્સિજનનો 16 અને હાઇડ્રોજનનો 1. N બરાબર 0.1 મોલ. હવે આ બેના મિનિંગ શું થાય? જો 2 મોલ સોડિયમ લેતા હો તો તમારે શું લઈ આવવાનું? 46 ગ્રામ. હવે હું એમ પૂછું કે 2 મોલ સોડિયમ હોય તેમાં પરમાણુ કેટલા હોય? તો એનો મિનિંગ કે 2 મોલ શબ્દ ઉડાડી અને ત્યાં શું લખીએ આપણે તો કે 6.022. બધા આટલું લખીને મૂકી દઈએ, પાછળ જે એક્ઝેક્ટ આન્સર છે એ છે એટલા પરમાણુ. તમે મોલ શબ્દ ઉડાડો ત્યારે એવોગાડ્રો આંક મૂકી પણ એકમ લખતા બધા ભૂલી જાય, અને શું કહેવાય તો કે મોલ શબ્દ રિમૂવ કર્યા પછી સોડિયમ હોય તો એ પરમાણુ દર્શાવે. એવી જ રીતે NaOH હોય તો એને શું કહેવાય? 6.022 ગુણ્યા 10⁻23. હવે NaOH એ અણુ છે એટલે આયા એકમ શું આવે તો કે અણુ. ઇટ મીન્સ કે 0.1 મોલ જેટલા આ શું હોય? આ અણુ હોય, અને આમાં 2 મોલ જેટલા શું હોય તો કે પરમાણુ. કોઈ પણ સમયે મોલ શબ્દ છે એને આપણે ઉડાડી શકતા નથી, એટલે કે 2 ડઝન પેન્સિલ હોય, બરોબર છે? 2 ડઝન પેન્સિલ. ડઝન શબ્દ ઉડાડવો હોય તો ત્યાં into 12 મૂકવું પડે, પણ પેન્સિલ તો લખવું પડે પાછું. પેન્સિલ એટલી પરમાણુ છે અને ડઝન એટલે એક જથ્થો છે. એમ મોલ એ ડઝન જેવું કામ કરે છે, બહુ મોટી સંખ્યા છે. એવડી સંખ્યા ન લખવી હોય તો ત્યાં એકમ શું આવે? મોલ. હવે તમે ઇમેજિન કરો જી 5 ડઝન પેન્સિલ અને 5 પેન્સિલ આ બંને સમાનાર્થી થતા નથી. તમારે ડઝન શબ્દ જ્યાં આવતો હોય ત્યાં ફરજિયાત બોલવું પડે. એમ અહીંયા મોલ શબ્દ આવતો હોય ત્યાં તમે મોલ ન બોલો અને 0.1 અણુ બોલો તો એ ખોટું પડે. આઈ એમ શ્યોર કે તમને મોલ કન્સેપ્ટ છે ધીમે ધીમે સમજાય છે. કાલે નવા વિડીયોમાં નવા કન્સેપ્ટ આપણે જોશું. થેન્ક યુ વેરી મચ.